નમસ્કાર દિલોક સતાશોમાં આપનું સ્વાગત છે, જેના પર દરેક પ્રશ્નનો જવાબ તો મળી જાય છે, પરંતુ કેટલીક વખત ગૂગલ પણ સવાલમાં ફસાઈ જાય છે. જી હા દર્શક મિત્રો, થોડા સમય પહેલા અફઘાનિસ્તાનના ક્રિકેટર રાશિદ ખાનની પત્નીનું નામ સર્ચ કરતા અનુષ્કા શર્માનું નામ આવતું હતું. જો કે તેવું શા કારણે થયું હતું તેનો ખુલાસો બાદમાં થયો હતો, પરંતુ હવે ફરી એકવાર આ ગૂગલ તેની વાત પર ફસાઈ ગયું છે. જી હા દર્શક મિત્રો, બન્યું એવું કે ગૂગલ પર જો અગ્લીએસ્ટ લેંગ્વેજ ઇન ઇન્ડિયા એટલે કે ભારતની સૌથી ભદ્દી ભાષા વિશે સર્ચ કરવામાં આવ્યું તો જવાબમાં આવ્યું કન્નડ ભાષા, જેના કારણે કર્ણાટકમાં ધમાસાણ મચી ગયું. કર્ણાટક ગવર્મેન્ટ હરકતમાં આવી ગઈ, સાથે જ કન્નડ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બાદમાં ગૂગલે શું કર્યું સમગ્ર મામલે ડિટેલમાં જણાવીશું, પરંતુ એ પહેલાં જો તમે અમારો આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો અમારી ચેનલ દિલોક સત્તાને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો તેને લાઇક, ફોલો અને શેર જરૂર કરો. દર્શક મિત્રો, બન્યું એવું કે ગૂગલ પર ભારતમાં સૌથી ખરાબ ભાષાના સવાલનો જવાબ કન્નડ મળ્યો ત્યારે કર્ણાટકમાં ગુરુવારે આક્રોશ મચી ગયો હતો. લોકો સોશિયલ મીડિયા પર એના વિશે ચર્ચા કરવા લાગ્યા હતા. સામાન્ય જનતા સહિત રાજનેતા પણ ગૂગલ પર માછલા ધોવા લાગ્યા અને એને ઝડપથી પોતાની ભૂલ સ્વીકારવા અને માફી માંગવા કહેવા લાગ્યા હતા. આ વાત એટલી વધી ગઈ કે રાજ્ય સરકારે ગૂગલને કાયદાકીય નોટિસ ફટકારી દેવાશે તેવી ચીમકી પણ આપવી પડી. જી હા, સૌથી ખરાબ ભાષા તરીકે કન્નડ ભાષાનું નામ ગૂગલ સર્ચમાં આવ્યા બાદ તમામ રાજકીય નેતાઓએ આ મામલે ગૂગલની નિંદા કરી અને બાદમાં ગૂગલ દ્વારા ભારતમાં સૌથી ભદ્દી એટલે કે અગ્લીએસ્ટ ભાષા કઈ એમ પૂછાતા પોતાના સર્ચ એન્જિન પર આવનાર જવાબમાંથી કન્નડ ભાષા એવો ઉલ્લેખ હટાવી લેવામાં આવ્યો. ગૂગલ કંપનીએ લોકો સમક્ષ આ મામલે ખેદ પણ વ્યક્ત કર્યો અને કહ્યું કે સર્ચ રિઝલ્ટમાં તેનું મંતવ્ય સામેલ હોતું નથી. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે રિપોર્ટ મુજબ કર્ણાટકના કન્નડ સંસ્કૃતિ અને વનમંત્રી અરવિંદ લિંબાવલીએ પત્રકારોને કહ્યું હતું કે ગૂગલને ઉક્ત ભાષાનો અવો જવાબ આપવા અંગે કાયદાકીય નોટિસ મોકલવામાં આવશે. જો કે એ પછી મંત્રીએ ટ્વિટર પર પોતાની નારાજગી વ્યક્ત કરી અને ગૂગલને કન્નડ ભાષીઓની માફી માંગવા કહ્યું. તેમણે પોતાના ટ્વીટમાં લખ્યું, કન્નડ ભાષાનો પોતાનો ઇતિહાસ છે અને આ ભાષા લગભગ 2500 વર્ષ અગાઉ અસ્તિત્વમાં આવી હતી. મંત્રીએ કહ્યું કે આ ભાષા સદીઓથી કન્નડ ભાષીઓ માટે ગૌરવરૂપ રહી છે. કન્નડ ભાષાને ખરાબ રીતે દર્શાવવી એ માત્ર કન્નડ ભાષીઓના ગૌરવને અપમાનિત કરવાનો ગૂગલનો પ્રયાસ છે. જી હા દર્શક મિત્રો, બધી ભાષા અંગેના સર્ચ રિઝલ્ટથી હોબાળો મચી ગયા બાદ જ્યારે ગૂગલના એક પ્રવક્તાનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે રિપોર્ટ મુજબ તેઓએ કહ્યું કે સર્ચ હંમેશા સંપૂર્ણપણે પરિપૂર્ણ હોતું નથી અને એકવાર ઇન્ટરનેટ પર ઉલ્લેખિત સામગ્રીના વિશેષ સવાલ માટે આશ્ચર્યજનક પરિણામ હોઈ શકે છે. અમે જાણીએ છીએ કે આ આદર્શ વાત નથી, પરંતુ જ્યારે અમને કોઈ મામલે જાણ કરવામાં આવે છે તો અમે તત્કાલિક તેમાં સુધારાત્મક કાર્યવાહી કરીએ છીએ અને પોતાના અલ્ગોરિધમને સુધારવાની કોશિશ માટે સતત કામ કરીએ છીએ. સ્વાભાવિક રીતે એમાં ગૂગલનું પોતાનું કોઈ મંતવ્ય સામેલ હોતું નથી. અમે આ ગેરસમજ માટે અને કોઈની પણ લાગણી દુબાઈ હોય તો એ બદલ ખેદ વ્યક્ત કરીએ છીએ. જી હા, આમ ગૂગલે માફી પણ માંગવી પડી હતી. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા ફેસબુક પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.